હેલો ફ્રેન્ડ્સ, સ્માર્ટ કોમ્પ્યુટર એકેડમીની આ ચેનલમાં આપનું સ્વાગત છે અને ફરીવાર સીનો એક નવો ટોપિક લઈને આપણી સમક્ષ આવ્યો છું. ટોપિક છે ફાઇલ હેન્ડલિંગ. ફ્રેન્ડ્સ, હું તમને એવું ક્વેશ્ચન કરું કે તમને ફાઇલ બનાવતા આવડે? તો તમે કહેશો આવડે જ. સી લેંગ્વેજની જેણે શરૂઆત કરી હોય એણે પણ ફાઇલ ન્યૂ કરીને ફાઇલ બનાવી હોય, સેવ કરી હોય, ઓપન કરી હોય, ફરીવાર એને ક્લોઝ કરીને ફરીવાર ઓપન કરી હોય, તો આ ફાઇલ બનાવતા તમને આવડે જ છે, આવું તમે મને કહેશો. ફાઇલ હેન્ડલિંગમાં આપણે ફાઇલ જ બનાવીએ છીએ, તો એ બે વચ્ચે તફાવત શું છે તમને સમજાવો. તો તમને જે ફાઇલ બનાવતા આવડે છે એ ફાઇલ તમે પ્રોગ્રામ ફાઇલ બનાવતા શીખો છો, પ્રોગ્રામ ફાઇલ બનાવતા આવડે છે. પરંતુ પ્રોગ્રામ તમે રન કરો અને રન ટાઈમ તમે કોઈ ડેટા આપો અને એ ડેટાને તમારે કોઈ જગ્યાએ સ્ટોર કરવાનો હોય, તો આવું ફાઇલ હેન્ડલિંગ તમને સીની અંદર જો ન શીખાવો તો આવડતું હોય નહીં. તો તમને જે ફાઇલ ઓપન કરતા આવડે છે એ સી પ્રોગ્રામ, જે ટર્બો સીનો પ્રોગ્રામ છે, એણે જે ફેસિલિટી, એણે જે એડિટર આપ્યું છે એના દ્વારા તમને ફાઇલ બનાવતા આવડે છે. પણ સીના પ્રોગ્રામ દ્વારા જો તમારે ફાઇલ બનાવતા શીખવું હોય તો આપણે આ વિડીયો દ્વારા શીખીશું. તો હવે આપણે શરૂ કરીએ ગ્રાફિક્સ દ્વારા, સ્લાઇડ દ્વારા અને પ્રોગ્રામ દ્વારા સીની અંદર ફાઇલ હેન્ડલિંગ કેવી રીતે થઈ શકે છે. આ ફાઇલ હેન્ડલિંગનું આપણે બહુ જ ઓછો પાર્ટ આપણે શીખશું, કારણ કે ટોપિક ઘણો મોટો છે, પણ અહીંયા આપણે થોડી શરૂઆત કરશું. ફ્રેન્ડ્સ, ફાઇલ હેન્ડલિંગ સી લેંગ્વેજની અંદર ઘણો અગત્યનો ટોપિક અને થોડો લાંબો ટોપિક પણ છે, પણ અહીંયા આપણે તેની સમજવાની શરૂઆત કરશું નાના પ્રાઇમરી એક્ઝામ્પલથી. અને એના માટે આપણે બહુ જ શરૂઆતમાં શીખેલા હોય કોમ્પ્યુટરનું બેઝિક આર્કિટેક્ચર, એનો યુઝ કરશું. તો આ આર્કિટેક્ચરથી તમે ખૂબ જ પરિચિત છો. ઇનપુટ ડિવાઇસ, સીપીયુ અને આઉટપુટ ડિવાઇસ. સીપીયુની અંદર બેઝિક મેમરી હોય છે કે જેને આપણે રેમ તરીકે ઓળખીએ છીએ. સેકન્ડરી મેમરી એટલે કે હાર્ડ ડિસ્ક હોય છે, કંટ્રોલ યુનિટ, અને ALU એટલે એરેથમેટિક એન્ડ લોજિકલ યુનિટ. અને જ્યારે ડેટા આપણે પાછો માંગીએ ત્યારે આપણને મોનિટર એટલે કે આઉટપુટ ડિવાઇસમાં દેખાય છે. તો આનો આપણે યુઝ કરશું. હવે આપણે ફાઇલ હેન્ડલિંગ માટે ચર્ચા કરીએ તો કઈ પ્રક્રિયાને ફાઇલ હેન્ડલિંગ કહેવાય. તો આપણે સીના સંદર્ભમાં વાત કરીએ તો આપણે કોઈ પ્રોગ્રામ નાનકડો બનાવ્યો અને એ પ્રોગ્રામની અંદર આપણે કોઈ વેરિયેબલની વેલ્યુને સ્કેન કરી અને આ સ્કેન કરેલી વેલ્યુને પ્રિન્ટ કરી અને આપણે જોઈ પણ લીધી અને આ પ્રોગ્રામ ક્લોઝ કરી દીધો. સિમ્પલ પ્રોગ્રામ. હવે ફરીવાર મારે આ વેલ્યુને જોવી હોય કે મેં ગયા પ્રોગ્રામ મેં રન કરતી વખતે શું નામ આપ્યું હતું, કઈ વેલ્યુ આપી હતી, તો આ વેલ્યુ આપણને જોવા મળશે નહીં. ફરીવાર આપણે રિટ્રીવ કરી શકશું નહીં. કારણ એ છે કે એ વેલ્યુ આપણા આ બેઝિક મેમરીમાં એટલે કે રેમમાં સ્ટોર હોય અને પ્રોગ્રામ પૂરો થશે એટલે આ મેમરીની અંદર જે કાંઈ ડેટા હશે એ ક્લીન થઈ જશે. તો હવે મારે આ જે ડેટા છે એને પરમેનન્ટલી સ્ટોર કરવો હોય તો શું કરવું? અને એનો જ જવાબ છે ફાઇલ હેન્ડલિંગ. અને ફાઇલ હેન્ડલિંગને રિલેટેડ, ફાઇલ મેનેજમેન્ટને રિલેટેડ કમાન્ડ્સના ઉપયોગ કરી અને સીની અંદર આપણે આ જે ટેમ્પરરી મેમરીની અંદર, રેમની અંદર જે ડેટા હોય આ ડેટાને પરમેનન્ટલી અહીંયા હાર્ડ ડિસ્ક ઉપર આપણે સેવ કરી શકીએ. અને એના માટે આપણને ખબર છે કે હાર્ડ ડિસ્કમાં કંઈ પણ મેટર સેવ કરવી હોય તો ફાઇલ બનાવવી જરૂરી છે. ફાઇલ વગર કોઈ મેટર સ્ટોર થતી નથી. તો એટલા માટે આપણે ફાઇલને હેન્ડલ કરવું પડે. અને આ ફાઇલની અંદર રાઇટ થઈ ગયા પછી તમે કોમ્પ્યુટરને કે પ્રોગ્રામને ક્લોઝ કરી દેશો અને ફરીવાર એને ઓપન કરશો તો પણ તમને ફરીવાર અહીંયા એ ડેટા જોવા મળશે. મતલબ કે ડેટા રન ટાઈમ ટાઈપ કરેલો ડેટા તમારો પરમેનન્ટલી સ્ટોર થઈ જશે વિથ ધ યુઝ ઓફ ફાઇલ હેન્ડલિંગ. અને હવે એને એક્ઝામ્પલથી આપણે સમજીએ. તો અહીં એક્ઝામ્પલ માટે મેં નાનકડો પ્રોગ્રામ બનાવેલો છે, આપણે એને સમજીએ. તો અહીંયા શરૂઆતમાં આપણે હેડર ફાઇલ ઇન્ક્લુડ કરી છે, વોઇડ મેઇનથી પ્રોગ્રામ શરૂ કર્યો છે અને પછી ફાઇલ પ્રકારનો એક પોઇન્ટર એફપી લીધો છે. અહીંયાથી સમજવાની શરૂઆત થાય છે. અહીંયા એફપી નામનો વેરિયેબલ જે છે, પોઇન્ટર વેરિયેબલ, એની ડેટા ટાઈપ છે ફાઇલ. તો આ પ્રિમિટિવ ડેટા ટાઈપ નથી. પ્રિમિટિવ મતલબ આપણે ઇન્ટીજર, ફ્લોટ કે જે પહેલેથી સમજીએ છીએ પ્રાઇમરી ડેટા ટાઈપ નથી, પણ આ સિસ્ટમ ડિફાઇન સ્ટ્રક્ચર છે ફાઇલ. અને આ આપણે બનાવવાનું આવતું નથી, આવું સ્ટ્રક્ચર પહેલેથી જ આપણને મળે છે. પણ આપણે યાદ રાખવાનું એવું છે કે જ્યારે તમે ફાઇલ હેન્ડલિંગનો ઉપયોગ કરવાનો હોય, ફાઇલનો યુઝ કરવાનો હોય તો તમારે
મેન્ડેટરીલી મતલબ તમારે ફરજિયાત આ ફાઇલ પ્રકારનો એક પોઇન્ટર લેવો પડે. અહીંયા મેં વેરિયેબલ એફપી લીધો છે, એ ફરજિયાત નથી કે તમે એફપી જ લ્યો, મેં ફાઇલ પોઇન્ટર એટલે એફપી એવું લીધું છે, પણ અહીંયા તમે એબીસી એક્સવાય કંઈ પણ લઈ શકો છો. હવે બીજો મેં વેરિયેબલ લીધો છે એનએમ, અને આ વેરિયેબલ છે એ કેરેક્ટર પ્રકારનો એરે છે કે જેમાં તમે 20 કેરેક્ટર સુધી કંઈક સ્ટોર કરી શકો, કેરેક્ટર સ્ટોર કરી શકો. અને આ વેરિયેબલમાં વેલ્યુ સ્ટોર કરવા માટે મેં મેસેજ પ્રિન્ટ કર્યો છે કે યુઝરને ખબર પડે એન્ટર નેમ, મતલબ કંઈક નામ આપણે આપવાનું છે. અને સ્કેનએફ થી મેં એનએમ ને કીબોર્ડ પરથી સ્કેન કર્યું. હવે આટલી વસ્તુ તમે જાણો જ છો કે આવું કરવાથી થશે શું? તો આવું કરવાથી આ એનએમ નામનો વેરિયેબલ આ બેઝિક મેમરી જે રેમ છે એની અંદર બનશે, અને તમે જે બહારથી એટલે કે કીબોર્ડ ઉપરથી જે કંઈ નામ આપશો, મેં અહીંયા એક્ઝામ્પલ તરીકે આપ્યું છે અમિત, તો અમિત જે છે આ નામ છે એ એનએમ નામના વેરિયેબલમાં સ્ટોર થશે અને એ રેમની અંદર ટેમ્પરરી મેમરીની અંદર આવી જશે. હવે આપણે ફાઇલ હેન્ડલિંગનો ઉપયોગ કરીને આ ટેમ્પરરી મેમરીમાં જે મેટર છે એને આપણે પરમેનન્ટ મેમરીમાં લઈ જવાનું છે. અને પરમેનન્ટ મેમરીમાં લઈ જવું હોય તો આપણે કોઈ ફાઇલ બનાવવી જરૂરી છે. તો અહીંયા મારે student.txt નામની ફાઇલ બનાવી અને એની અંદર આ અમિત નામનો ડેટા મારે સ્ટોર કરવો છે. તો આપણે આ પ્રોગ્રામ દ્વારા કેવી રીતે કરશું? તો અહીંયા મેં ફાઇલ હેન્ડલિંગનું ફંક્શન fopen નો યુઝ કર્યો છે, જે આપણે દરેક વખતે ફાઇલ હેન્ડલિંગ વખતે એનો યુઝ કરવો જ પડે. તો fopen થી ફાઇલ ઓપન થશે. કયા નામની ફાઇલ ઓપન થશે? તો student.txt નામની ફાઇલ ઓપન થશે. અહીંયા ફાઇલનું નામ તમે બીજું કોઈ પણ રાખી શકો છો. અને બીજી આર્ગ્યુમેન્ટમાં મેં લખ્યું છે w. તો w એટલે રાઇટ મોડ. તો મેં કમ્પ્યુટરને એવું કીધું કે મને આ student.txt નામની ફાઇલ ઓપન કરી દે મેમરીની અંદર અને એને રાઇટ મોડમાં એટલે કે લખવા માટે ઓપન કરી દે. અને એનું હેન્ડલિંગ મેં સોંપ્યું છે fp નામના ફાઇલ પોઇન્ટરને. તો હવે આપણે આખી વસ્તુ સમજીએ તો student.txt નામની ફાઇલને હેન્ડલ કોણ કરશે? fp નામનો વેરિયેબલ. તો મારે જે કંઈ કામ student.txt પાસે કરાવવાનું છે એ fp નામના ફાઇલ પોઇન્ટર વેરિયેબલ થી હું કરાવડાવીશ. તો કામ શું કરવું છે? મારે જે ઉપર નામ scanf nm કર્યું છે એને મારે આ ફાઇલમાં લઈ જવું છે. તો એના માટે મેં અહીંયા કમાન્ડ વાપર્યો છે fprintf. fprintf સિવાય ઘણા બધા ફાઇલ હેન્ડલિંગમાં ફાઇલમાં રાઇટ કરવા માટેના કમાન્ડ્સ છે, ફંક્શન્સ છે, પણ અહીંયા મેં fprintf નો યુઝ કર્યો છે કારણ કે printf ફંક્શનથી આપણે પરિચિત છીએ. તો એમાં મેં f આગળ લગાડીને જે ફંક્શન આવે છે એનો યુઝ કર્યો છે. આ printf ની અંદર બીજું printf જેવું જ છે, પણ નવી ખાલી એટલી વસ્તુ છે કે તમારે કઈ ફાઇલમાં ડેટાને લઈ જવો છે એ ફાઇલ પોઇન્ટરને પહેલી આર્ગ્યુમેન્ટમાં લખવાની, બીજી આર્ગ્યુમેન્ટની અંદર ફોર્મેટ સ્પેસિફાયર અને ત્રીજી આર્ગ્યુમેન્ટની અંદર તમારા વેરિયેબલ લખવાના થશે. તો કુલ આવી રીતે આપણે 3 આર્ગ્યુમેન્ટ આપી અને fprintf ફંક્શનને કોલ કર્યું. અને આના દ્વારા આ nm માં લખેલો ડેટા છે આપણે fp દ્વારા આ ફાઇલ સ્ટુડન્ટ ની અંદર આપણે સ્ટોર કરીએ છીએ. અને બસ આટલું કરી લીધા પછી આપણે અત્યારે કામ પૂરું કરવું છે તો આપણે fclose જે ફાઇલ હેન્ડલિંગ નો જ ફંક્શન છે એને કોલ કર્યું અને આર્ગ્યુમેન્ટમાં ફરીવાર મેં ફાઇલ હેન્ડલર વેરિયેબલ fp આપ્યો. તો આવું કરવાથી આ fp વેરિયેબલ જે છે એ મેમરી એની ક્લિયર થઈ જશે અને student.txt નામની ફાઇલ છે એ હાર્ડ ડિસ્ક ની અંદર મેમરીમાં સ્ટોર થઈ જશે અને પરમેનન્ટલી સ્ટોર થશે. મતલબ તમે પ્રોગ્રામ બંધ કરશો કે કોમ્પ્યુટર બંધ કરશો તેમ છતાંય આ ફાઇલ છે એ હાર્ડ ડિસ્ક ની અંદર પરમેનન્ટલી રહી જશે. તો આ નાનકડા પ્રોગ્રામથી આપણે બહારથી જે કીબોર્ડ ઉપરથી વેલ્યુ લીધી હતી અમિત, આ અમિતને nm નામના વેરિયેબલ દ્વારા fopen થી ફાઇલ ઓપન કરી અને fprintf ફંક્શનથી આપણે student.txt નામની ફાઇલ તરીકે હાર્ડ ડિસ્ક ની અંદર પરમેનન્ટ મેમરીમાં સ્ટોર કરી અને રાઇટ ફાઇલ ઇલ્યુસ્ટ્રેશન આવી રીતે પૂરું કર્યું. નેક્સ્ટ સ્લાઇડ ની અંદર આપણે જોશું કે હવે આપણે પ્રોગ્રામ કદાચ ક્લોઝ કરી દઈએ તો પણ મેમરી છે એ ક્લિયર થઈ ગઈ હશે, એની અંદર જે રેમ ની અંદર જે ડેટા હશે અમિત એ નીકળી ગયો હશે, પરંતુ હાર્ડ ડિસ્ક ની અંદર student.txt નામની ફાઇલ હશે અને એની અંદર અમિત જે આપણે ટાઈપ કર્યું હતું તે પણ હશે. હવે આ જે છે એ આપણે ચેક કરવું હોય તો એના માટે પણ ફરીવાર આપણે નવો પ્રોગ્રામ બનાવવો પડે. તો નવી સ્લાઇડ ની અંદર આપણે નવો પ્રોગ્રામ બનાવીએ. હવે આ પ્રોગ્રામ ની અંદર તમે જોશો કે શરૂઆતની અંદર તો આપણે જે લીધું હતું એ પ્રમાણે જ એક ફાઇલ હેન્ડલર fp લીધો, ફાઇલ પોઇન્ટર લીધો
અને આ ફાઇલ પોઇન્ટર દ્વારા આપણે એફ ઓપનનો યુઝ કરી અને student.txt ફાઇલને ઓપન કરીએ છીએ. અહીંયા નોંધવાની વસ્તુ એ છે કે અહીંયા આપણે આર નો યુઝ કર્યો છે મોડની અંદર. જે આપણે રાઇટ કરતી વખતે W વાપર્યું હતું, પણ અહીંયા આપણે આ ફાઇલને વાંચવી છે, રીડ કરવી છે, તેના માટે રીડ મોડમાં ઓપન કરવા માટે અહીંયા આપણે આર મોડ લખવાનો થશે. અને ફરીવાર આ હેન્ડલિંગ આપણે FP ને સોંપ્યું. હવે તો આપણે પહેલેથી લીધેલો વેરિયેબલ જે nm છે, તો આ nm નામના એરેની અંદર મારે જે student.txt ની અંદર ડેટા છે એને મારે વાંચવો છે, ફેચ કરવો છે. તો એના માટે શું કરશું? તો એના માટે આપણે fscanf ફંક્શનનો યુઝ કરશું, જે પણ ફાઇલ હેન્ડલિંગનું ફંક્શન છે. અને fscanf ની અંદર પણ fprintf ની જેમ પહેલી આર્ગ્યુમેન્ટની અંદર ફાઇલ પોઇન્ટર કે જેમાં આપણે ફાઇલ ઓપન કરી છે એ પોઇન્ટરને, એટલે અહીંયા વેરિયેબલ તરીકે fp છે તો એને આપવાનો રહેશે. પછી ફોર્મેટ સ્પેસિફાયર કે તમારી ડેટા ટાઈપને અનુરૂપ તમારે ફોર્મેટ સ્પેસિફાયર લેવાનું રહેશે. તો અહીંયા મેં જે નામ લખ્યું છે એ સ્ટ્રિંગ તરીકે છે, તો મેં અહીંયા ફોર્મેટ સ્પેસિફાયર s લીધો. અને પછી વેરિયેબલ મેં લીધો જે આપણે કેરેક્ટરનો એરે લીધો છે nm. તો આ ફંક્શન કામ શું કરશે? તો આ ફંક્શન છે એ student.txt માં જે કંઈ ડેટા હશે એ ડેટાને ફેચ કરી અને અહીંયા ટેમ્પરરી મેમરી રેમ ની અંદર nm નામના વેરિયેબલની અંદર સ્ટોર કરી દેશે. હવે ટેમ્પરરી મેમરીમાં આપણી પાસે ડેટા આવી ગયો, પછી આપણે એને પ્રિન્ટ કરવું અઘરું નથી. આપણને ખબર છે કે એને આઉટપુટમાં મોકલવું હોય તો C ની અંદર સિમ્પલ ફંક્શન છે printf. તો printf ની અંદર આપણે ફોર્મેટ સ્પેસિફાયર %s નો યુઝ કરી અને nm ને આપશું. તો nm વેરિયેબલમાં જે કંઈ ડેટા હશે એને સ્ક્રીન ઉપર પ્રિન્ટ કરી દેશે. અહીંયા આપણે ડેટા તરીકે અમિત સ્ટોર કરેલું હતું, તો તમે જ્યારે રન કરશો ત્યારે અમિત છે એ આ ફાઇલમાંથી લઈ અહીંયા nm નામના વેરિયેબલમાં ટેમ્પરરી મેમરીમાં આવશે અને આ printf કમાન્ડ છે એ એને અહીંયા આઉટપુટમાં મોનિટર ઉપર પ્રિન્ટ કરશે. અને આ ફાઇલનું કામ પૂરું થઈ જતા આપણે હવે ફાઇલને ક્લોઝ કરવા માટે ફરીવાર fclose અને ફાઇલ પોઇન્ટર આપણો fp એને આર્ગ્યુમેન્ટમાં આપતા fclose ફંક્શન દ્વારા આ ફાઇલને આપણે ક્લોઝ કરશું. અને આવી રીતે રીડ ફાઇલ ઇલ્યુસ્ટ્રેશન પણ આપણું પૂરું થયું. તો આવી રીતે આપણે ફાઇલ હેન્ડલિંગ દ્વારા ફાઇલની અંદર ડેટાને રાઇટ કર્યો અને ફરીવાર એ જ ડેટાને આપણે રીડ કરીને સ્ક્રીન ઉપર પ્રિન્ટ કર્યો. હવે આ જ વસ્તુને આપણે C ના એન્વાયરમેન્ટની અંદર, મતલબ ટર્બો C ની અંદર રિયલ પ્રોગ્રામની અંદર જોઈએ. તો હવે C ના રિયલ એન્વાયરમેન્ટની અંદર આપણે આ પ્રોગ્રામને હાઇલાઇટ કરીને બતાવું તો તમે વાંચી શકો, કોઈ કેરેક્ટર છૂટી ના જાય એટલા માટે. તો આ જે પ્રોગ્રામ આપણે સમજ્યા હતા એ જ પ્રોગ્રામ છે, જસ્ટ એમાં મેં ક્લિયર સ્ક્રીન કમાન્ડ વધારાનો લખ્યો છે, જે તમને ખબર છે કે સ્ક્રીન ક્લિયર કરવા માટે છે. અને જે nm નામનો વેરિયેબલ જે છે એને આપણે scanf કર્યો છે, f ઓપન થી ફાઇલ ઓપન કરી, રાઇટ કરી અને આ ફાઇલને ફરીવાર ક્લોઝ કરી દીધી છે. પ્રોગ્રામને રન કરીએ કંટ્રોલ F9 દ્વારા. અહીંયા કંઈ મેસેજ આવશે નહીં. અહીંયા આપણે નામ ટાઈપ કરીએ અમિત અને એન્ટર. તો મેસેજ છેલ્લે આપણે કંઈ આપ્યો નથી, પરંતુ આટલું કરતા ફાઇલ છે એ બની ગઈ હશે. અને કઈ નામની બની હશે? student.txt નામની ફાઇલ. હવે આ જ ફાઇલને આપણે વાંચવી હોય કે એની અંદર શું લખેલું છે, તો આપણે બીજી ફાઇલ જે આપણે હમણાં જ સમજ્યા એ ફાઇલનો યુઝ કરશું. અને અહીંયા પણ હું તમને હાઇલાઇટ કરીને બતાવું તો સેમ કામ જે આપણે સ્લાઇડ શો ની અંદર જોયું એ જ પ્રોગ્રામિંગ અહીંયા છે. અહીંયા જસ્ટ મેં ક્લિયર સ્ક્રીન અને ગેટ ch બે ફંક્શન મૂક્યા છે આપણી જરૂરિયાત પ્રમાણે. તો અહીંયા ફાઇલ student.txt ને રીડ કરશે, રીડ કરી અને fscanf દ્વારા fp ફાઇલ પોઇન્ટરમાંથી ડેટા છે nm માં લઈ આવશું અને આ nm જે ડેટા જે છે એને આપણે printf દ્વારા સ્ક્રીન ઉપર પ્રિન્ટ કરશું અને ફાઇલને ક્લોઝ કરશું. કંટ્રોલ F9 થી રન કરીએ તો જે આપણે અમિત લખ્યું હતું એ અમિત આપણને પાછું મળશે. તો તમે જોશો કે આ રન કરતા આપણને અમિત નામ પાછું મળેલું છે. તો આવી રીતે આ ફાઇલ હેન્ડલિંગ ટોપિક આપણે અહીંયા ક્લોઝ કરીએ છીએ. નવા વિડીયોમાં ફરી કંઈક નવો ટોપિક લઈને હું આવીશ. આશા રાખું છું કે આ ટોપિક તમને સમજાણો હશે. થેન્ક યુ વેરી મચ.